વિદ્યાર્થી મિત્રો, આજે આપણે બહુલક વિશે શીખીશું. બહુલકમાં આપણને ખ્યાલ છે એમ બહુલકને આપણે z થી ઓળખીએ છીએ. બહુલક z બરાબર n પ્લસ f1 માઈનસ f0 છેદમાં 2f1 માઈનસ f0 માઈનસ f2 ગુણ્યા h. આ એનું સૂત્ર છે જે વર્ગીકૃત માહિતીના બહુલક શોધવા માટે વપરાય છે. જ્યાં l બરાબર બહુલકીય વર્ગની અધઃસીમા છે, h એટલે વર્ગ લંબાઈ છે, f1 એટલે બહુલકીય વર્ગની આવૃત્તિ છે, f0 એટલે બહુલકીય વર્ગની આગળના વર્ગની આવૃત્તિ છે અને f2 એટલે બહુલકીય વર્ગના પાછળના વર્ગની આવૃત્તિ છે. આની ઉપરનો એક દાખલો જોઈએ તો વધારે આપણને ખ્યાલ આવે. તો અહીંયા આગળ સ્વાધ્યાય 14.2 નો દાખલા નંબર 6 આપણે લીધો છે, જ્યાં ગાડીઓની સંખ્યા છે 0 થી 10, 10 થી 20, 20 થી 30, 30 થી 40, 40 થી 50, 50 થી 60, 60 થી 70, 70 થી 80. એની આવૃત્તિઓ છે 7, 14, 13, 12, 20, 11, 15 અને 8. બહુલકની દાખલામાં આપણે સૌથી પહેલા આવૃત્તિ જે છે એ આવૃત્તિ એ સૌથી મોટી કઈ આવૃત્તિ છે એ આપણે જોવાનું છે. સૌથી મોટી આવૃત્તિ જે છે એ અહીંયા આગળ 20 છે, માટે અહીંયા આગળ f1 બરાબર આપણે 20 લઈશું. હવે એની આગળની જે આવૃત્તિ છે એને આપણે f0 કહીશું, એના પાછળની આવૃત્તિ છે એને f2 કહીશું. હવે આ જે છે એ બહુલકીય વર્ગ છે. જે સૌથી મોટામાં મોટી આવૃત્તિ હોય એની ઉપર જે વર્ગ આપેલો હોય એને આપણે બહુલકીય વર્ગ તરીકે ઓળખીશું. એ બહુલકીય વર્ગમાં જે 40 છે એને આપણે અધઃસીમા એટલે કે l કહીશું. બહુલકીય વર્ગની અધઃસીમા l કહીશું. હવે આપણને જે મળી રહ્યા છે કઈ રીતના તો કે l બરાબર 40, f0 એટલે કે એની આગળના વર્ગની આવૃત્તિ એટલે 12, f1 એટલે કે 20, f2 એટલે કે બહુલકીય વર્ગ પછીના વર્ગની આવૃત્તિ એટલે 11, l એટલે મેં હમણાં જ કીધું એમ અધઃસીમા 40 અને છેલ્લે આપણે h એટલે કે વર્ગ લંબાઈ. તો વર્ગ લંબાઈ આપણને ખ્યાલ છે કે અહીંયા આગળ આપણે જોઈશું તો ખબર પડશે કે 10 10 ની વર્ગ ની આવૃત્તિ જે છે એ વર્ગ લંબાઈ જે છે એ 10 10 છે. હવે બહુલક z બરાબર l પ્લસ f1 માઈનસ f0 છેદમાં 2f1 માઈનસ f0 માઈનસ f2 ગુણ્યા h. આ જે સૂત્ર છે એમાં દરેકની કિંમતો આપણે મૂકી દઈએ તો l બરાબર 40, f1 બરાબર 20, f2 બરાબર 12, એ જ રીતે અહીંયા આગળ f1 બરાબર 20, f0 બરાબર 12, f2 બરાબર 11 અને h બરાબર 10. હવે 20 માંથી 12 જશે એટલે 8 આવશે, 20 દુ 40 થશે, 12 અને 11 આ બંને માઈનસ છે એટલા માટે એમનો સરવાળો થશે. તો આ બંને જે છે એનો સરવાળો થશે -23. 40 માંથી 23 જાય તો અહીંયા આગળ 17 આવશે અને 8 ગુણ્યા 10 એટલે 80. 80 ને તમે જ્યારે 17 વડે ભાગો તો જવાબ આવશે 4.7 અને 40 વત્તા 4.7 એટલે કે આ બેનો સરવાળો થશે 44.7. આમ બહુલક z બરાબર 44.7. આ રીતે વર્ગીકૃત માહિતીનો બહુલક શોધી શકાય. હવે આપણે ખૂટતી આવૃત્તિનો બહુલકનો એક દાખલો જોઈએ. એમાં નીચે આપેલ 165 અવલોકનો ધરાવતા આવૃત્તિ વિતરણનો બહુલક 34.5 છે. એમાં ખૂટતી આવૃત્તિ a અને b શોધવાની છે. જેમાં વર્ગ આપેલો છે 5 થી 14, 14 થી 23, 23 થી 32, 32 થી 41, 41 થી 50, 50 થી 59, 59 થી 68. એમાં આવૃત્તિ આપેલી છે 5, 11, a, 53, b, 16 અને 10. જેમાં આપણે a અને b આ બે આપણે શોધવાના છે. હવે આમાં બહુલક જે છે 34.5 છે. બહુલક 34.5 હોવાને લીધે
આપણને ખ્યાલ આવે કે બહુલકીય વર્ગ એ 32 થી 41 થશે કેમ તો કે 34.5 એ કોણ શેની વચ્ચે આવે તો કે 32 થી 41 ની વચ્ચે આવશે 34.5 એટલા માટે 34.5 આ બેની વચ્ચે આવતું હોવાને લીધે આપણે 32 થી 41 ને બહુલકીય વર્ગ કહીશું માટે f1 થશે 53 l થશે 32 f0 થશે a અને f2 થશે b જ્યારે વર્ગ લંબાઈ જે છે એ આપણે જોઈશું તો 14 5 કે 23 14 કે 32 23 કરો તો આપણને વર્ગ લંબાઈ મળે વર્ગ લંબાઈ મળશે 9 આમ l બરાબર 32 f0 બરાબર a f1 બરાબર 53 f2 બરાબર b l બરાબર 32 અને h બરાબર 9 આ રીતે આપણને કિંમતો મળે છે હવે આપણે અહીંયા આગળ કુલ અવલોકનો કેટલા હતા તો કે 165 તો કુલ અવલોકનો 165 હતા તો એમાં આ બધાનો આવૃત્તિઓનો સરવાળો કરીએ તો આપણને મળશે a b 95 બરાબર 165 માટે a b આ 95 સરવાળામાં જે સામે જશે તો એ બાદબાકીમાં આવશે માટે a b બરાબર થશે 165 95 એટલે કે 70 એને આપી દો નંબર 1 હવે બહુલક z બરાબર l પ્લસ જે આપણું સૂત્ર છે f1 f0 2f1 f0 f2 ગુણ્યા h એમાં z બરાબર આવશે 34.5 જે આપણને આગળ આપેલો છે ત્યારબાદ l બરાબર 32 f1 બરાબર 53 f0 બરાબર a f1 બરાબર 53 f0 બરાબર a f2 બરાબર b અને h બરાબર 9 હવે 32 જે સરવાળામાં છે આ બાજુ જશે તો બાદબાકીમાં થશે 34.5 32 બરાબર 53 a હવે અહીંયા કઈ 53 ગુણ્યા 2 એટલે આપણને આ મળશે 106 આ બે માંથી તમે માઈનસ કોમન કાઢી લો તો અહીંયા આવશે a b અને છેલ્લે જે 9 છે એ એમના m હવે આ બે ની બાદબાકી કરીશું તો આપણને મળશે 2.5 53 a m ના m a b ના બદલે જે આપણે અહીંયા એક ઉપરથી લઈ શકાય 70 તો અહીંયા a b ના બદલે મૂકવાનું 70 106 માંથી 70 જાય તો 106 માંથી જ્યારે 70 જાય ત્યારે આપણને મળશે 36 આ 2.5 છે એટલે આપણે મૂકી શકીએ 25 ભાગ્યા 10 25 ભાગ્યા 10 ને આપણે 5 વડે ભાગ ચલાવીએ તો 5 ભાગ 25 અને 5 દુ 10 એવી જ રીતે અહીંયા 9 વડે ભાગ ચાલશે તો 9 ચોક 36 હવે આ 4 જે છે ભાગાકારમાં છે આ ભાગાકારમાંથી સામેની બાજુ લઈ જઈએ એટલે અહીંયા ગુણાકારમાં થશે તો ત્યાં આગળ 2 દુ 4 એ છેદ ઉડશે ત્યારબાદ અહીંયા આગળ વધશે 53 a હવે આપણે 5 દુ થશે 10 જે 10 જે છે એ આપણે સામેની બાજુ લઈ લઈએ અને a ને આપણે આ બાજુ લઈ લઈએ એટલે આવશે a બરાબર 53 10 53 માંથી 10 જશે એટલે 43 વધશે આમ આપણને a ની કિંમત મળશે 43 એ જે a ની કિંમત 43 મળે છે તે આપણે અહીંયા આગળ સમીકરણ 1 માં મૂકી દઈએ એટલે આપણે અહીંયા આગળ a ની બદલે મળશે 43 b m ના m અને આ 70 આ 43 ને આપણે સામેની બાજુ લઈ જઈએ એટલે 70 માંથી 43 જાય તો 27 વધે આમ b બરાબર 27 કુલ બે આપણે જે ખૂટતી આવૃત્તિ શોધવાની હતી એ મળશે a બરાબર 43 અને b બરાબર 27 હવે આપણે મધ્યસ્થ m કેવી રીતે શોધાય તે આપણે શીખીશું મધ્યસ્થ m એટલે કે વર્ગીકૃત માહિતીનો મધ્યસ્થ m બરાબર l n/2 cf f into h એટલે કે n n ભાગ્યા 2 માઈનસ cf છેદમાં f ગુણ્યા h જ્યાં l એ મધ્યસ્થ વર્ગની અધસીમા છે n એ અવલોકનોની કુલ સંખ્યા છે cf એ મધ્યસ્થ વર્ગના આગળના વર્ગની સંચય આવૃત્તિ છે અને h એ વર્ગ લંબાઈ છે હવે એના ઉપર એક દાખલો જોઈએ જેથી આપણને વધારે ખ્યાલ આવે તો સ્વાધ્યાય 14.3 નો ચોથા નંબરનો દાખલો આપણે જોઈએ તો એક છોડના 40 પાંદડાની લંબાઈ એ મિલીમીટરમાં માપવામાં આવે
આપેલી છે જે નીચે મુજબ છે 118 થી 126 127 થી 135 એ જ રીતે છેલ્લે 172 થી 180 એ જ રીતે પાંદડાઓની સંખ્યા આપેલી છે 3 5 9 12 5 4 અને 2. હવે અહીંયા આગળ જોઈશું તો 26 પછી 27 આવે છે 35 પછી 36 આવે છે તો એ સતત આવૃત્તિ વિતરણ નથી. તો મધ્યસ્થ માટે સતત આવૃત્તિ વિતરણ હોય તે જરૂરી છે. એટલા માટે આપણે આને પહેલા સતત આવૃત્તિ વિતરણમાં ફેરવીશું. તો અહીંયા આગળ માહિતીને સતત વર્ગોમાં ફેરવીએ તો કેવી રીતે ફેરવાય તો કે આમાંથી બધામાંથી 0.5 ઓછા કરવાના અને આમાં બધામાં 0.5 ઉમેરવાના એટલે અહીંયા આગળ થશે 117.5 અહીંયા થશે 126.5 અહીંયા ફરીથી થશે 126.5 અને અહીંયા થશે 135.5. એ જ રીતે આપણે અહીંયા આગળ જોઈશું તો આપણને ખબર પડે કે 126.5 જે અહીંયા છે એ જ અહીંયા આવે એ જ રીતે 135.5 જે અહીંયા છે એ જ અહીંયા આવે એ જ રીતે આ જે છે એ સતત વર્ગોમાં આને આપણે ફેરવ્યું. હવે સતત વર્ગોમાં ફેરવ્યા પછી આપણે અહીંયા આગળ સંચય આવૃત્તિ શોધવાની છે. તો સંચય આવૃત્તિ કેવી રીતે શોધી શકાય તો જે અહીંયા પહેલું છે મૂકી દેવાનું પછી એમાં આ ઉમેરીશું એટલે 3 અને 5 થશે 8 એમાં આ 9 ઉમેરીશું એટલે 8 અને 9 થશે 17 17 માં આ ઉમેરીશું 12 એટલા માટે થશે 29 29 માં 5 ઉમેરીશું એટલે થશે 34 34 માં 4 ઉમેરીશું એટલે થશે 38 38 માં 2 ઉમેરીશું એટલે થશે 40. તો આપણને જે આ આવૃત્તિનો સરવાળો જે અહીંયા મળે તે અહીંયા આગળ આવી જવું જોઈએ. જો ના આવે તો એટલું સમજી લેવાનું કે આપણે ક્યાંક ભૂલ કરી છે. હવે આ બંને સરખા આયા એટલે આપણે આગળ વધી શકાય. હવે આપણને ખ્યાલ છે કે ભાઈ કુલ જે n છે એ પાંદડાઓની સંખ્યા એ 40 છે. n કેટલા છે 40. તો n ભાગ્યા 2 કરીશું આપણે તો n ભાગ્યા 2 એટલે થશે 20. તો આ 20 એ ક્યાં જોવાનું તો કે સંચય આવૃત્તિમાં જોવાનું. સંચય આવૃત્તિમાં જોતા આપણને ખ્યાલ આવે કે 20 જે છે એ ક્યાં આવશે તો કે 17 સુધીમાં તો 20 નહીં આવે તો 17 પછીનામાં આવશે એટલે કે આમાં 20 આવશે. તો આ 20 નું અવલોકન જે છે આ વર્ગમાં આવશે એટલા માટે આ વર્ગ જે છે એને આપણે કહીશું મધ્યસ્થ વર્ગ 144.5 થી 153.5 અને એની આવૃત્તિને આપણે f કહીશું અને એની આગળનું જે સંચય આવૃત્તિ છે એને આપણે cf કહીશું. જ્યારે એની અધર સીમા જે છે એ આપણને અહીંયા l મળશે. અધર સીમા કઈ મળશે 144.5. એવી જ રીતે આપણે જ્યારે આ વર્ગોનું આપણે અહીંયા આગળ અધર સીમા અથવા તો ઉર્ધ્વ સીમા એની બાદબાકી કરીએ તો આપણને ખબર પડે કે આપણી જે વર્ગ લંબાઈ છે એ વર્ગ લંબાઈ આપણને 9 મળે છે. કેટલી મળે છે 9. હવે અહીંયા આગળ l બરાબર 144.5 cf બરાબર 17 n બરાબર 40 f બરાબર 12 અને h બરાબર 9 આપણને મળેલ છે. માટે આપણું જે મધ્યસ્થનું સૂત્ર છે એ સૂત્રમાં આપણે કિંમતો મૂકી દઈએ તો l બરાબર 144.5 n બરાબર 40 cf બરાબર 17 f બરાબર 12 અને h બરાબર 9. હવે 144.5 તો m ના m જ આવશે. 40 ભાગ્યા 2 કરીશું તો 20 મળશે -17 અને અહીંયા આગળ આ 12 છે અને અહીંયા 9 છે તો અહીંયા 3 વડે ભાગ ચાલે છે. 3 તરી 9 4 તરી 12. હવે આગળ આપણે જોઈશું તો 20 માંથી 17 જાય તો આપણને 3 મળશે એને ગુણ્યા આ 3 જે છે એ એટલે 3 તરી 9 9 ભાગ્યા 4 તો કે 9 ભાગ્યા 4 એટલે આપણને મળશે 2.25. આ બંનેનો સરવાળો કરીએ 144.5 2.25 એટલે આપણને મળશે 146.75. આમ આપણને વર્ગીકૃત માહિતીનો મધ્યસ્થ m બરાબર 146.75 આ દાખલામાં મળે છે. જેવી રીતે આપણે મધ્યક અને બહુલકમાં ખૂટતી આવૃત્તિવાળા દાખલા જોયા તેવી જ રીતે મધ્યસ્થમાં પણ ખૂટતી આવૃત્તિનો એક દાખલો જોઈએ. સ્વાધ્યાય 14.3 માં બીજો દાખલો જો નીચે આપેલ આવૃત્તિ વિતરણનો મધ્યસ્થ 28.5 હોય તો x અને y ના મૂલ્યો શોધો.
હવે અહીંયા વર્ગ આપણને આપેલા છે 0 થી 10, 10 થી 20, 20 થી 30 એવી રીતના વર્ગો આપેલા છે. એની સામે આવૃત્તિ આપણને આપી છે 5x 20 15 y અને 5. હવે એનો આપણને સરવાળો આપી દીધેલો છે અહીંયા આગળ 60. હવે આપણે અહીંયા x અને y આ બે ખૂટી આવૃત્તિઓ છે જે આપણે શોધવાની છે. હવે જે રીતના આપણે મધ્યસ્થમાં આગળ લીધું એ જ પ્રમાણે સંચય આવૃત્તિ આપણે લઈએ તો અહીંયા આવશે 5, પછી આવશે 5 x, પછી આવશે આ બેનો સરવાળો એટલે 25 x, આ બેનો સરવાળો એટલે 40 x, આ બેનો સરવાળો એટલે 40 x y, આ બેનો સરવાળો એટલે 45 x y. હવે આપણને આગળ ખ્યાલ છે તેમ કે ભાઈ આ જે 60 છે એ જ આ હોય એટલા માટે આ બંનેને સરખાવી દઈએ આપણે તો 45 n બરાબર 60 છે તેના બદલે આપણે મૂકી શકાય 45 x y. તો 45 x y બરાબર 60 મૂકી દઈએ તો x y આપણને મળશે 60 ઓછા 45 એટલે કે x y બરાબર 15. તેવી જ રીતે n/2 એટલે કે 60 ભાગ્યા 2 એટલે આપણને 30 મળશે. હવે આપણને ખ્યાલ છે કે ભાઈ મધ્યસ્થ આપણને આપેલો છે 28.5 તો એ મધ્યસ્થ જે છે એ કયા વર્ગમાં આવશે તો કે 20 થી 30 માં આવશે. તો એ 20 થી 30 માં વચ્ચે 28.5 આવતો હોવાથી આપણને મધ્યસ્થ 28.5 હોવાથી 20 થી 30 એ આપણો મધ્યસ્થ વર્ગ થશે. એ મધ્યસ્થ વર્ગ જે થશે તો એમાં L બરાબર આપણને 20 મળશે, CF એટલે કે આગળના વર્ગની સંચય આવૃત્તિ 5 x મળશે, L બરાબર આપણને 60 આપેલા છે, F બરાબર તે જ વર્ગની આવૃત્તિ એટલે 20 મળશે અને વર્ગ લંબાઈ તો આ આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે બાદબાકી કરીએ આપણે તો અહીંયા 10 મળશે એટલા માટે વર્ગ લંબાઈ અહીંયા આગળ 10 છે. હવે મધ્યસ્થ M બરાબર જે આપણું સૂત્ર છે એ સૂત્રમાં આપણે કિંમતો મૂકી દઈએ તો મધ્યસ્થ m બરાબર અહીંયા છે 28.5, l બરાબર 20, n બરાબર 60, cf બરાબર 5 x, f બરાબર 20 અને h બરાબર 10. અહીંયા આપણે મીંડું ઉડી જશે. હવે આ 20 સરવાળામાં છે આ બાજુ જશે તો બાદબાકીમાં આવશે 60 ભાગ્યા 2 એટલે થશે 30 માઈનસ 5 આ કૌંસ ખોલી નાખીએ એટલે આ બંનેના ચિહ્નો બદલાઈ જશે. 5 ની આગળ પણ માઈનસ આવશે અને અહીંયા x ની આગળ પણ માઈનસ આવશે. અહીંયા આગળ 2 બાકી વધે છે. હવે 8.5 અહીંયા આગળ બાકી વધશે. આ બેની બાદબાકી આ બે ભાગાકારમાં છે આ બાજુ જશે એટલે ગુણાકારમાં આવશે. તો 8.5 ગુણ્યા 2 બરાબર થશે 30 માંથી 5 જાય તો 25 x. હવે આ બેનો ગુણાકાર કરીશું એટલે આપણને 17 મળશે. 8.5 ગુણ્યા 2 એટલે 17 બરાબર 25 x. હવે આ x ને હું આ બાજુ લઈ જાઉં, 17 ને હું આ બાજુ લઈ આવું એટલે x બરાબર થશે 25 17 એટલે x બરાબર 8. તેવી જ રીતે આ x ની જે કિંમત છે એનું આપણે જે સમીકરણ છે x y બરાબર 15 એટલે 1 ઉપરથી 8 y બરાબર 15 આ 8 જે સરવાળામાં છે એને આપણે સામેની બાજુ લઈ જઈએ એટલે y બરાબર મળશે 15 ઓછા 8 આમ y બરાબર થશે 7. આમ આપણે ખૂટી આવૃત્તિ x અને y એ બંને શોધી શકાય. આપણે મધ્યસ્થ અને બહુલક આ ત્રણેય વિશે શીખી ગયા. હવે આપણે જે શીખીએ છીએ તે MCQ માટે જરૂરી છે અથવા તો હેતુલક્ષી માટે જરૂરી છે. મધ્યક x બાર, મધ્યસ્થ m અને બહુલક z ને સાંકળતું જે સૂત્ર છે એ સૂત્ર આપણે દર્શાવી શકીએ z બરાબર 3m 2x બાર અથવા તેને બીજી રીતે દર્શાવવું હોય તો 3 વખત મધ્યસ્થ એટલે 3 ગુણ્યા મધ્યસ્થ બરાબર બહુલક વત્તા 2 ગુણ્યા મધ્યક. આ રીતે આપણે મધ્યસ્થ અને બહુલક આ ત્રણેયનો સંબંધ દર્શાવી શકાય. મધ્યક, મધ્યસ્થ અને બહુલક એના દાખલા જોયા પછી આપણે આગળ ઓજાઈ એટલે કે આંકડા શાસ્ત્રની માહિતીઓનું આલેખમાં નિરૂપણ કરતા જે આપણને વક્ર મળે છે તે વક્રને ઓજાઈ તરીકે ઓળખવામાં આવે છે. એના ઉપરના દાખલા આપણે જોઈએ તો સ્વાધ્યાય 14.4 નો દાખલા નંબર 1
નીચેનું આવૃત્તિ વિતરણ એક કારખાનામાં 50 કર્મીઓનું દૈનિક વેતન દર્શાવે છે. આ દૈનિક વેતન એ 100 થી 120, 120 થી 140, 140 થી 160, 160 થી 180, 180 થી 200. એ જ રીતે કર્મીઓની સંખ્યા છે 12, 14, 6, 8 અને 10. જેમાં થી ઓછા પ્રકારના સંચય આવૃત્તિ વિતરણમાં એને ફેરવવાનું છે અને ત્યારબાદ એનો ઓજાઈ દોરવાનો છે. તો આપણે દૈનિક વેતન જે છે એ અને કર્મીઓની સંખ્યા, તો એમાંથી ઓછા પ્રકારનું જ્યારે આપણે આવૃત્તિ વિતરણ બનાવવું હોય ત્યારે આપણે એની જે ઉર્ધ્વ સીમાઓ છે એ ઉર્ધ્વ સીમાઓને અહીંયા આગળ લેવાની અને 120 થી ઓછું, 140 થી ઓછું, 160 થી ઓછું, 180 થી ઓછું અને 200 થી ઓછું એ પ્રમાણે લઈ ત્યારબાદ આમાં આ ઉમેરતા જવાનું. એટલે કે આ પહેલું 12, પછી એમાં 14 ઉમેરો એટલે 26, 26 માં 8 ઉમેરો એટલે 34, 34 માં 6 ઉમેરો એટલે 40 ને 40 માં 10 ઉમેરો એટલે 50. તો એ પ્રમાણે આ આવૃત્તિ વિતરણ તૈયાર થશે. ત્યારબાદ 120, 12, 140, 26, 160, 34, 180, 40, 250. આ રીતે આ જે બિંદુઓ છે એ બિંદુઓને આપણે આલેખમાં દર્શાવવાનું છે. આ બિંદુઓ 5 બિંદુઓ છે, પાંચે 5 બિંદુઓને આપણે આલેખમાં દર્શાવવાનું છે. જેમાં આલેખમાં આડી લાઈન છે એને x અક્ષ કહેવાય, ઊભી લાઈન છે એને y અક્ષ કહેવાય. y અક્ષ ઉપર આપણે સંચયી આવૃત્તિ લેવાની છે કે જે કર્મીઓની સંખ્યા દર્શાવે, અને x અક્ષ ઉપર આપણે ઉર્ધ્વ સીમાઓ દર્શાવવાની છે. એ ઉર્ધ્વ સીમાઓ અને સંચયી આવૃત્તિ દર્શાવ્યા પછી આ બિંદુઓને આપણે વારાફરતી 120 અને 12, તો કે આ 12 અને આ 120 જ્યાં આવે ત્યાં આગળ બિંદુ મૂકવાનું. એ જ રીતે 140 અને 26, તો એ જ્યાં આવે ત્યાં બિંદુ મૂકવાનું. તેવી જ રીતે 160 અને 34, 180 અને 40 અને છેલ્લે 200 અને 50, એ જ્યાં જ્યાં આવે છે ત્યાં બિંદુ મૂક્યા બાદ આપણે એ વક્ર દોરવાનો છે પેન્સિલની મદદથી, જેને આપણે ઓજાયુ તરીકે ઓળખીશું. ત્યારબાદ આપણે સ્વાધ્યાય 14.4 નો બીજો એક દાખલા નંબર 3 લઈએ તો નીચેનું કોષ્ટક એક ગામના 100 ખેતરોમાં પ્રતિ હેક્ટર ઘઉંનું ઉત્પાદન દર્શાવે છે. જ્યાં 50 થી 55 હેક્ટર 50 થી 55 કિલોગ્રામ પ્રતિ હેક્ટર એ બે ખેતરો ઉત્પાદન કરે છે. તેવી જ રીતે 55 થી 60 કિલોગ્રામ પ્રતિ હેક્ટર 8 ખેતરો ઉત્પાદન કરે છે. એવી જ રીતે અહીંયા આગળ આપેલું છે કોષ્ટક. આ આવૃત્તિ વિતરણને થી વધુ પ્રકારના વિતરણમાં પરિવર્તિત કરવાનું છે અને ઓજાયુ દોરવાનો છે. આપણે આગળ જેવી રીતે થી ઓછા પ્રકારનું કર્યું એવી જ રીતે અહીંયા થી વધુ પ્રકારનું કરવાનું છે. તો થી ઓછા પ્રકારમાં જેવી રીતે ઉર્ધ્વ સીમાઓ લીધી હતી એવી જ રીતે અહીંયા થી વધુ પ્રકારમાં અધર સીમાઓ લેવાની છે. આ જે અધર સીમાઓ છે એ કેટલી થશે તો કે 50, 55, 60, 65, 70 અને 75. તો કે 50 થી વધુ, 55 થી વધુ, 60 થી વધુ, 65 થી વધુ, 70 થી વધુ અને 75 થી વધુ. તો અહીંયા આગળ કુલ જે છે એ 100 છે ખેતરો, એટલે સૌથી વધારે જે 100 છે એ પહેલામાં આવી જશે. જેવી રીતે આમાં છેલ્લે સૌથી વધુ આવ્યું હતું એવી રીતે આમાં સૌથી વધુ જે 100 છે એ પહેલા આવી જશે. પછી એ આ બધું જે છે એમાંથી બાદ કરતા જવાનું છે. તો 100 માંથી જ્યારે 2 બાદ કરીએ એટલે આવશે 98, 98 માંથી 8 બાદ કરીએ એટલે આવશે 90, 90 માંથી 12 બાદ કરીએ એટલે આવશે 78, 78 માંથી 24 બાદ કરીએ એટલે આવશે 54 અને 54 માંથી 38 બાદ કરીએ એટલે આવશે 16. આમ આપણને બિંદુઓ મળશે 50 અને 100, 55 અને 98, 60 અને 90, 65 અને 78, 70 અને 54 અને 75 અને 16. આ જે 6 બિંદુઓ છે એ 6 બિંદુઓને આપણે આલેખમાં નિરૂપણ કરીએ તો 100 અને
50 અને 100 જે છે એ x અક્ષ ઉપર આપણે અધર સીમા લીધી છે, y અક્ષ ઉપર સંચય આવૃત્તિ લીધી છે. તો 50 અને 100 એટલે પહેલું બિંદુ આપણને અહીંયા ઉપર મળશે. એના પછી બીજું આવશે 55 અને 98, ત્રીજું આવશે આપણને 60 અને 90, ચોથું આવશે 65 અને 78, એના પછી આવશે 70 અને 54, એના પછી આવશે 75 અને 16. તો આ રીતે આ બિંદુઓ લીધા બાદ આપણે એ ગ્રાફ દોરીશું તો એ વક્ર અથવા ઓજાયું આપણને આ પ્રમાણે મળશે. આપણે અહીંયા જોઈ શકીએ કે જ્યારે થી ઓછા પ્રકારનો ઓજાયું હોય તો એ આપણને ઉપરની બાજુ જતો દેખાય, જ્યારે થી વધુ પ્રકારનો અજાય હોય તો આપણને નીચેની બાજુ જતો દેખાશે. Audio Jungle.